गुड मॉर्निंग विद्यार्थी मित्रों, श्रीजी विद्यालयनी ऑनलाइन सीरीजमां आपनुं हार्दिक स्वागत छे। धोरण 8 विषय संस्कृत। तो विद्यार्थी मित्रों, आजे आपणे पाठ नंबर 7 संख्या विषय अभ्यास करीशुं। सुरेश वाच अहो रमेश कुत्र गच्छति। सुरेश बोले छे, अरे रमेश क्या जाओ छो। रमेश वाच आपणम गच्छामि। आपणम एटले दुकान, एटले कि हूँ दुकाने जाऊ छू। सुरेश वाचम अहम अपि आगच्छामि। सुरेश बोले छे, हूँ पण आवु छू। रमेश वाच भवानम कि क्रेतुम इच्छति। रमेश बोले छे, तमे शू खरीदवा इच्छो छो। सुरेश वाच अहम फलानी क्रेतुम इच्छामि। सुरेश बोले छे, हूँ फळो खरीदवा इच्छु छू। रमेश वाच पश्यत तत्रे फला विपणी हस्ति। चलतु, जुओ त्यां ज फळोनी दुकान छे, चालो। सुरेश वाच पचम्या विपण्या पकवानी फलानी संति। सुरेश बोले छे, पचम्या एटले पांचमी, विपण्या एटले दुकान, पकवानी एटले पाका फळो, संति एटले छे, एटले कि पांचमी दुकानमां पाका फळो छे। रमेश वाच भद्र आम्र फलाना क्रियत मूल्यम। रमेश बोले छे कि भाई કેરીઓની શી કિંમત છે। ફળ વિક્રેતા ઉવાચમ પંચાશત રૂપકાણા દશ્ય ફલાની। ફળ વેચનાર બોલે છે, 50 રૂપિયાના 10 ફળો। રમેશ ઉવાચ દ્વાદશ કદલી ફલાના। રમેશ બોલે છે કે 12 કેળાના કેટલા। ફળ વિક્રેતા એટલે કે ફળ વેચનાર બોલે છે, 16 રૂપિયાકાણી। 16 એટલે 16 એટલે કે 16 રૂપિયા। રમેશ વાચ ચતુણા નારંગ ફલાના। રમેશ બોલે છે, 4 સંતરાની શું કિંમત છે। ફળ વિક્રેતા એટલે ફળ વેચનાર બોલે છે, 20 રૂપિયાકાણી। 20 એટલે 20 રૂપિયા। સુરેશ વાચમ તહી મહ્યમ દેશંત કદલી ફલાની દદાતી। સુરેશ બોલે છે, તો મને 30 કેળા આપો। 30 એટલે 30 રમેશ વાચ મહ્યમ દ્વાદશ નારંગ ફલાની દદાતું। રમેશ બોલે છે કે મને 12 એટલે 12 નારંગ ફલાની એટલે સંતરા દદાતુ એટલે આપો, મને 12 સંતરા આપો। સુરેશ વાચમ ક્રિયત મૂલ્યમાં। સુરેશ બોલે છે કે કેટલા પૈસા થયા। ફળ વિક્રેતા વાચમ કદલી ફલાના 44 સંત, નારંગ ફલાના 66 સંત। ફળ વેચનાર બોલે છે, કેળાના 40, ચત્વારિંશત એટલે 40, અને નારંગ ફલાના 66, 60 એટલે 60 રૂપિયા, એટલે કે સંતરાના 60 રૂપિયા થયા। રમેશ વાચમ 17 રૂપિયાકાણી સ્વીકારતું। રમેશ બોલે છે, તો 100 રૂપિયા લો। ફળ વિક્રેતા ફળ વેચનાર બોલે છે, ભવતું, ભલે, થેન્ક યુ।